તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। D.R.K કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। વિડીયો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। બીજા જૂના ટ્રેક્ટર ટ્રેલર વાહન પશુ લેવા કે વેચવા હોય તો વિડીયો છેલ્લે તેના તમામ વિડીયો અને માહિતી મળશે, તો તમે એકવાર આ વિડીયો પૂરો જોજો। આજે આપણે એકી સાથે બે ટ્રેક્ટર વેચવાના છે, મહિન્દ્રા અને મેસી। મેસી ટ્રેક્ટરની વાત કરું તો મેસી 1035 DI ટ્રેક્ટર છે। 2000ની સાલના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે। એન્જિન પાવરફુલ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે। ટ્રેક્ટરના ટાયર 50%, આખું પાવરફુલ ટ્રેક્ટર જોવા મળશે। કિંમત 1,85,000। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટાયર મીડિયમ કન્ડિશનમાં છે। બીજું ટ્રેક્ટર છે મહિન્દ્રા 265 DI ભૂમિપુત્ર, 2012ના મોડલનું ટ્રેક્ટર છે। એન્જિન પાવરફુલ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે। 70% જેવા 60થી 70% જેવા ટાયર છે। કિંમત તેની 2,20,000। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અમરેલી પ્રોપર ટ્રેક્ટર જોવા મળશે। કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક દકુભાઈનું નામ 7166 નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 9721 નંબર જોઈ રહ્યા છો, આ મારા વોટ્સએપ નંબર છે, તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।